સેડેન્ટરી લાઇફસ્ટાઇલ અથવા તો બેઠાડું જીવનશૈલીથી હમણાં સતત મણકાના કેસીસ લાઈક ગાદી ઉપર સોજો હોવો, નસ દબાઈ જવી, મણકો ખસી જવો, આવા ઇસ્યુઝ સતત વધી રહ્યા છે. ફિઝિયોથેરાપી અને કાયરોપ્રેક્ટિક સર્વિસથી આ બધા કેસીસમાં લગભગ 100% રિઝલ્ટ મળતું હોય છે. આવા કેસીસમાં પેશન્ટને સિંગલ પેઇન કિલરની બી જરૂર નથી અથવા તો એને સર્જરીની બી જરૂરત પડતી નથી. હેલો, આઈ એમ ડૉક્ટર અંકિત પટેલ, clinical physiotherapist and chiropractor.